બાળપણથી તેમના મને અધ્યાત્મ તત્વ સત્ય નિષ્ઠા પ્રામાણિકતા ખેડીની જેવા જીવન મૂલ્ય જોવા મળે છે. પુસ્તક પરે જવાના પ્રસંગમાં પૂર્ણ પ્રસંગ રૂપે શિક્ષક અને વિદ્યાર્થીના ઉંદર ગુણોનો અહીં સંવાદ રજૂ થયો છે. તેનાથી બોલથી એનું પુસ્તક હતું શિક્ષકને પલળી જાય છે. તો એના માટે ઈશુએ પોતાનો પુત્ર એક પ્રસ્તાવ છે પ્રસ્તાવો છે કઈ રીતે એને શિક્ષકને વાળે છે તે આ એકમની અંદર રજૂ થયેલું છે. એ વિદ્યાર્થી તરીકેના એના ઉંદર ગુણો છે નો અહીં સરસ ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો એકમ શરૂ કરીએ તેના જોઈ લઈએ આપણે શબ્દ સમજૂતી એકમ. તો એની અંદર આપણે જોઈએ અભ્યાસ એટલે મહાવરો, માર્ગદર્શન એટલે સલાહ, પરવડવું એટલે પાલવવું અથવા પોસાવવું, પરિશ્રમ પ્રિય એટલે ખૂબ મહેનતવું, ગર્વ એટલે અહંકાર અભિમાન, જિજ્ઞાસુ એટલે જાણવાની ઈચ્છા વાળું, પ્રગતિ કરવી એટલે કે આગળ વધવું, વાછળ એટલે પવનથી ઉડેલા વરસાદના છાંટા, આત્મસંઘર્ષ એટલે પોતાની જાત સાથે મથામણ કરવી, મંથન એટલે ઉથલ પાથલ અથવા ગડમથલ, મક્કમ એટલે દ્રઢ. અહીંયા બે રૂઢિપ્રયોગ આપેલા છે. રૂઢિપ્રયોગ છે પહેલું પરિશ્રમ પ્રિય હોવું ખૂબ મહેનત કરવું અને બીજું એકરાર કરવું એટલે કે સ્વીકાર કરવું અથવા કબૂલ કરવું. ત્યારબાદ આપણે જોઈએ એકમ 10 ફૂલની સજા. એમાં દ્રશ્ય નંબર 1 આપેલું છે બરોબર. તો એમાં જોઈએ શાળા સ્થળ છે શાળાનો ટીચર સ્કૂલ, કે શાળાના જે શિક્ષકો બેસે એ ટીચર સ્કૂલનું સ્થળનું નામ આપેલું છે. અંદર 2-3 શિક્ષકો વાતો કરે છે, અંદર 2-3 શિક્ષકો વાતો કરી રહ્યા હતા, લખીએ છીએ વગેરે, અને અમુક જે લખીએ છીએ બીજા કાર્યો હોય એ કરી રહ્યા છે. બાળક વિદ્યાર્થી અબ્રાહમ લિંકન પ્રવેશતા, કે આ બાળક અબ્રાહમ લિંકન છે જયારે બાળક હતા ત્યારે એ સંવાદ છે. બિચારા પ્રવેશે છે ત્યારે લિંકન મેં આઈ કમિંગ સર, લિંકન પૂછે છે અંદર આવવા માટે, સર હું અંદર આવી શકું છું? શિક્ષક યસ પૂછે છે. એના શિક્ષક છે પૂછે છે કે હા. અરે લિંકન પૂછ્યા બોલ કેમ ચાલે છે તારો અભ્યાસ? એના શિક્ષકે કહ્યું કે લિંકન તું છો, તારો અભ્યાસ કેવો ચાલે છે? લિંકન મહેનત કરું છું વળી આપનું માર્ગદર્શન પણ મળે છે. લિંકને જવાબ આપ્યો કે મહેનત તો કરું છું અને એમાં તમારું માર્ગદર્શન મળી રહે છે એટલે સારું ચાલે છે. શિક્ષક વેરી ગુડ, ખૂબ સરસ. મેં સાંભળ્યું છે કે ભણવાની સાથે સાથે તું નોકરી પણ કરે છે. ના શિક્ષકે પૂછે છે કે લિંકન મેં એવું સાંભળ્યું છે કે તું ભણવાનું કામ તો કરે છે પણ સાથે સાથે નોકરી પણ કરે છે. લિંકન જી શિક્ષક તારા મા બાપ? લિંકન તેઓને મારા શિક્ષણનો ખર્ચ પરવડે તેમ નથી એટલે હું પોતે છે. શિક્ષકે છે કે તારા મા બાપ છે તારા મમ્મી પપ્પા છે એ તને ભણાવી ન શકે. તો લિંકન કહે છે કે એમને જે મારો શિક્ષણનો ખર્ચ છે એ પરવડે એટલે કે પોસાય તેમ નથી મહેનત બાળક માટે મને ગર્વ છે. લિંકન થેન્ક યુ સર, મારે અચકાઈ જાય છે. એનો આ શિક્ષકનો આભાર માને છે અને હજી કહેવા જાય છે કે મારે અચકાય એટલે કે આગળ કંઈ બોલી નથી શકતો, એને કંઈક માગવું છે કંઈક પૂછવું છે પણ એ આગળ કંઈ બોલી શકતો નથી. શિક્ષક ની સંકોચ જે કહેવું હોય તે પણ એ સંકોચ રાખ્યા વગર તારે જે કંઈ પણ બોલવું હોય તે તું બોલી શકે છે. લિંકન આપણે ક્લાસમાં ગઈકાલે જે પાઠ શીખવ્યો તે વિશે વધુ જાણવાની મારી ઈચ્છા છે. તો એ માટે બીજી કોઈ ચોપડી જો આપની પાસે હોય અને મને વાંચવા, અહીંયા પણ એ લિંકન પોતાનું વાક્ય છે અધૂરું મૂકી દે છે. શિક્ષકને કહે છે કે તમે ગઈકાલે ક્લાસની અંદર વર્ગની અંદર જે એકમ શીખવ્યું એ મને એમાં મને બધાને જાણવાની ઈચ્છા છે. જો એને લગતું કોઈ પુસ્તક તમારી પાસે હોય તો તમે મને આપી શકો એટલે કે આવું કહેવા માંગે. શિક્ષક હસીને આપીશ. ના શિક્ષક કોઈ વિદ્યાર્થી જયારે આવે આ જિજ્ઞાસાવાળું આપણને મળે છે ત્યારે આપણને પણ એને કોઈ વસ્તુ આપવાની ઈચ્છા થાય છે ત્યારે એના શિક્ષક પણ કહે છે કે હા ચોક્કસ તને આપીશ. તારા જેવા જિજ્ઞાસુ એટલે કે જાણવાની ઈચ્છાવાળા વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે. ખાનામાંથી પુસ્તક કાઢીને આપે છે કે તારા
તમારા જેવા જો જાણવાની ઈચ્છાવાળા વિદ્યાર્થીઓ આવી રીતે મારી પાસે માગે ને તો મને આપવાની ઈચ્છા થશે, મને ખુશી થશે. ખાનામાંથી પોતાના ખાનામાંથી પુસ્તક લઈને બાળક લિંકનને આપે છે. લિંકન આભાર સાહેબ, બે ત્રણ દિવસમાં જો આપને ચોપડી પાછી આપી દેશે. લિંકન છે એના શિક્ષકનો આભાર માને છે અને પાછો કહે છે કે બે ત્રણ દિવસની અંદર જ હું તમને પુસ્તક પાછું આપી દઈશ. શિક્ષક ઉતાવળ નથી, નિરાંતે વાંચીને પછી આપજે. એના શિક્ષકે પાછો જવાબ સારો જ આપ્યો કે મારે કોઈ ઉતાવળ નથી, ત્યારે જ્યારે ભૂલ થાય ત્યારે તું મને તમારે આપજે. લિંકન ઉભો થઈને થેન્ક યુ સર, થેન્ક યુ. લિંકન ઉભો થઈને પાછા એના સરનો આભાર માને છે. શિક્ષક ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર, તું આગળ ને આગળ ફરતર વધતો જા એવી પ્રગતિ કર. લિંકન ઉભો થતા ઓકે સર બાય, વાંધો નહીં આવજો સર. શિક્ષક યસ આવજો. અબ્રાહમ લિંકન વિદાય લે છે અને આવું કહીને અબ્રાહમ લિંકન છે ત્યાંથી વિદાય લે છે, એટલે કે જતા રહે છે. ત્યારબાદ જોઈએ દ્રશ્ય નંબર બે. અબ્રાહમ લિંકનનું ગરીબ સિદ્ધનું ઘર ક્યાંનું સ્થળ છે? કે અબ્રાહમ લિંકન જ્યારે છે પોતાની પોતાના માતા પિતા છે એને ભણાવી શકે, એના શિક્ષણનો ખર્ચ ઉપાડી શકે એટલા તો ઉપાડી નથી શકે, એટલા તો એ ગરીબ છે. એના ગરીબ સ્થિતિનું ઘર કેવું છે તેની એની વિગત આપેલું છે. જોઈએ, રાતનો સમય છે, ઘડિયાળનો ટીક ટીક અવાજ થાય છે. લિંકન સૂતા સૂતા શિક્ષકે આપેલ પુસ્તકો વાંચે છે. એ લિંકન છે એ સૂતા સૂતા રાત્રે પુસ્તકો વાંચી રહ્યા છે. ઊંઘ આવતા એ ઊંઘી જાય છે અને ઊંઘ આવે છે અચાનક અને તે ઊંઘી જાય છે. પુસ્તક છાતી પર છે અને પુસ્તક છે એના છાતીના ભાગે છે. પડખું ફરે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે. જ્યારે બાજુની સાઈડ પડખું ફરે છે સૂતા હોય ત્યારે તો પુસ્તક છે બીજી તરફ પડી જાય છે. સંગીત મોર્નિંગ ટ્યુન વાગે છે એટલે કે અલાર્મ જેવું કંઈક વાગી રહ્યું છે. લિંકનની આંખ છે અચાનક ખુલી જાય છે અને લિંકનની આંખો છે એટલે કાયકા જ ખુલી જાય છે. લિંકન ઓ સવાર પડી કે લિંકન ઉભા થઈને કહે છે, અરે સવાર પડી કે પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ? આમ તે જોઈને અરે ચોપડી ક્યાં ગઈ? એ પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ક્યારે આવશે થાય છે, મને ઊંઘ ક્યારે આવી ગઈ? અને આમ તે જોઈને કહે છે, રાત ચોપડી ક્યાં ગઈ? ખાટલામાં શોધે છે, જેમ કે ભીત પાસેથી નીચે તરફથી મળે ખાટલાની અંદર શોધે છે તો ત્યાં તેને મળતી નથી. અને જેમ કે ભીત ભીત પાસે નીચેની તરફથી જોવે છે ત્યારે ત્યાંથી તેને મળે છે. અરે આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે. લિંકન કહે છે કે ચોપડી જે સ્તરની હતી એ પલળીને સાવ ખરાબ થઈ ગઈ છે. બારી બહાર જોઈ બાપરે, રાત્રે સારો એવો વરસાદ પડ્યો ગરમી છે. કે રાત્રે સારો એવો વરસાદ પડવાથી બારીને અંદરથી ડીપા હાથા લાગ્યા છે. રમે અને ખૂબ છે પુત્ર પલળી ગઈ છે. અહીંથી વાંચન આવવાના લીધે પુસ્તક પલળી, પુસ્તક આમથી જોઈ. ઓ હવે સરને શું જવાબ આપીશ? હવે પુસ્તક છે એ વાછળના કારણે પાણીના ટીપાના કારણે પલળી ગયું છે. હવે એને વિચાર આવે છે કે સરને હું શું જવાબ આપીશ? સરનું પુસ્તક તો પલળી ગયેલું છે. રૂમમાં આટલા મારે પછી પ્રતિકારનો આત્મસંઘર્ષ, મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવી ચોપડી કરી તે સાઈડમાં પાછી આપી શકું. પ્રતિકાત્મક રીતે આવ્યું છે કે આવ્યું છે એવા આટા મારે છે અને વિચાર કરે છે કે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું નવી ખરીદીને મારા સરને આપી શકું. શું કરું, જૂઠું બોલું? વિચારે છે કે શું કરું, જૂઠું બોલું, ખોટું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું. હું સરને જઈને એમ કહી દઉં કે પુસ્તક તમે મને જે આપ્યું એ મારું પુસ્તક હોય ચોરી ગયું છે. ના, એના કરતા એમ કહું કે રસ્તામાં પડી ગયું. ના, એની કરતા એમ જૂઠું બોલું કે રસ્તામાં નહીં વાત તમારું પુસ્તક આપ્યું હતું એ પડી ગયું. ના ના, અસત્ય હું ન જ બોલી શકું, અસત્ય મારે ન જ બોલવું જોઈએ. જ્યારે અબ્રાહમ લિંકન છે એ વિચાર કરે છે કે હું સત્ય હું અસત્ય બોલીશ ને, મારે તો સત્ય જ બોલવું જોઈએ, મારે અસત્ય બોલવું જોઈએ નહીં. તો કરવું શું, શું કરવું જોઈએ મારે, શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? અબ્રાહમ લિંકન વિચારે છે કે મારે શું કરવું જોઈએ, મારે શું વિચારવું જોઈએ, મારે મારા શિક્ષકને શું કહેવું જોઈએ? ખૂબ વિચાર, મંથન, લાઈટ અને શરણની ઇફેક્ટ પછી પાકવાનું ખૂબ વિચારે છે. મનોમન વિચારે છે, મંથન કરે છે. લાઈટ અને શરણની ઇફેક્ટ પડતી હોય એવી કંઈ એના ચહેરા ઉપર પડી રહી છે અને પછી પાકવા નિર્ણય કરી રહ્યા છે કે હા રાઈટ, મારો આજ નિર્ણય યોગ્ય છે, ફક્ત આજ નિર્ણય
સાહેબ મને જે કઈ સજા ફરમાવશે તે હું કરીશ, પણ જૂઠું તો હું નહીં જ બોલું કે સાહેબ મને જે કઈ પણ સજા છે હું ભોગવી લઈશ, પણ જૂઠું બોલીશ નહીં. અત્યારે સાહેબ પાછા પાસે હું જઈશ અને હું એમને સાચી સાચી વાત કરીશ. અત્યારે જ મારા સર પાસે જઈશ અને જે કાંઈ બન્યું છે એ સાચી સાચી વાત એમને જણાવી દઈશ. સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ તે સાથે ફેલાવો. સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ સાથે તેઓ જાય છે. ત્યારબાદ છે દ્રશ્ય નંબર ત્રણ. દ્રશ્ય નંબર ત્રણ છે કે આપણે આગળના વિડીયોની અંદર જોઈશું.